ઓકે, ચાલો. તો લાસ્ટ ટાઈમ આપણે ક્લાસ કમ્પ્લીટ કર્યું હતું ત્યારે એકવાર એક સૂચના આપેલી હતી કે આપણે લેવલ એક્સપ્રેસ લેવલ 2 શરૂ થાય છે, એટલા માટે આપણે આજે લેવલ 2 નો બી ક્લાસ છે, તો કદાચ આપણે એક કલાકનો ડ્યુરેશન રાખશું આ ક્લાસનું, અને એ પ્રમાણે આજે આપણે ફક્ત એક મંત્ર લેવાની કોશિશ કરશું. અને કદાચ આપણને ટાઈમ બચશે બી, કારણ કે એક મંત્ર છે ફક્ત 1 કલાકમાં. તો એવા કઈ પ્રશ્ન તો રહી હશે તો આપણે પ્રશ્નોત્તરી પણ થોડા ડિટેલમાં લઈ લઈશું સાથે સાથે. અને પછી લગભગ 8 વાગ્યાથી આપણે જે લેવલ 2 નો જે એક્સપ્રેસ લેવલનો આજે 8મો અધ્યાય છે એ આપણે લેશું. ડેફિનેટલી એના માટે લિંક આપણે બીજી હશે. ચાલો, તો આપણે ઈશ્વ ઉપનિષદ મંત્ર નંબર 13 શરૂ કરીએ. લાસ્ટ ક્લાસ સુધી આપણે મંત્ર નંબર 12 સુધી કવર કરેલું હતું. ઓકે, કોણ લેશે મંત્ર? હરે કૃષ્ણ પ્રભુજી, લઈ લો. જી લ્યો ને પ્રભુજી. જી. અન્ય દેવાહુ સંભવાદ અન્નદાહુર અસંભવાત ઇતિ શુશ્રુમ ધીરાણામ એ નસ્તદ વક્ત તક્ષિરે. ભાષાંતર. એમ કહેવાય છે કે સર્વ કારણોના પરમ કારણને ભજવાથી એક પરિણામ આવે છે, જ્યારે પરમેશ્વર નહીં એવા બીજાને ભજવાથી બીજું પરિણામ આવે છે. આ અમે સ્થિર બુદ્ધિવાળા સંતો પાસેથી સાંભળી છે અને તેમણે અમને વિસ્તારથી સમજાવ્યું છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, ધન્યવાદ અમરસિંહ પ્રભુજી. ઓકે, તો આપણે આ મંત્રને 3 પાર્ટમાં સમજશું. પહેલો પાર્ટ કે ભાઈ એમ કહેવાય છે કે સર્વ કારણોના કારણ પરમ કારણને ભજવાથી એક પરિણામ આવે છે. એટલે કે આમાં આપણે જાણશું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ બધા કારણોના કારણરૂપ કેવી રીતે છે, અને એટલા માટે આપણે ભગવાનને શ્રી કૃષ્ણને બધા કારણોના કારણરૂપ સમજીને આપણે પૂજવા જોઈએ. અને પછી બીજા પાર્ટમાં સમજશું કે ભાઈ જ્યારે પરમેશ્વર નહીં એવા, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને નહીં પણ બીજા કોઈને જો આપણે ભજીએ તો આપણને શું પરિણામ મળે છે. અને ત્રીજા પાઠમાં જાણશું આપણે કે આ જે બધું જ્ઞાન છે, એટલે કે આ મેં સ્થિર બુદ્ધિવાળા સંતો પાસેથી સાંભળ્યું છે. તો આપણે સમજશું કે ભાઈ કેવી આપણે સંતો અને જે જ્ઞાની હોય, જે બુદ્ધિમાન હોય, આમાં બુદ્ધિમાનનો મતલબ એટલે કે જેને ભૌતિક જ્ઞાન કેળવેલું છે અથવા જેને આત્મ સાક્ષાત્કાર કરેલો છે, એવા લોકોને બુદ્ધિમાનની પરિભાષામાં આપણે ઇન્ક્લુડ કરીએ છીએ. નહીં કે કોઈ આપણે ભૌતિક દુનિયાનું જ્ઞાન મેળવેલું હોય, ગમે તેટલી ડિગ્રી મેળવેલી હોય, પણ જો આધ્યાત્મિક જ્ઞાન ન સમજતો હોય અથવા પોતાનો જન્મ કેવી રીતે શું કામે થયો છે અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા ન હોય તો એ જ્ઞાન વ્યર્થ છે. આપણે આગલા શ્લોકોમાં પણ આપણે જાણી ગયા હતા. તો અહીંયા બુદ્ધિવાળા સંતોની પરિભાષા એ છે કે જેમને આધ્યાત્મિક જ્ઞાન થયેલું છે અને જેમને આત્મ સાક્ષાત્કાર થયેલો છે, અને એ લોકો તરફથી જ આપણને આ જ્ઞાન આપણને વિસ્તારથી સમજાય છે કે કેવી રીતે એ લોકોની લાયકાત શું હોય છે, શું કામે આપણને એ જ્ઞાન એ લોકો આપી શકે છે, અને એવા લોકો પાસેથી જ્ઞાન મેળવવાથી આપણને શું લાભ થાય છે. આ બધી ચીજો આપણે આ ત્રીજા પાર્ટમાં સમજશું. એટલે કે 3 ભાગમાં આપણે આ શ્લોકને ડિવાઈડ કરશું. હવે જો ઓવરઓલ રીતે જોવું હોય ને તો અહીંયા એક પિક્ચર આપેલું છે. આ સ્લાઇડને જો આપણે સમજી લઈએ, આ પિક્ચરને થોડુંક સમજી લે ને તો સારાંશના ભાવમાં રૂપમાં આપણે સમજી ગયા કે ભાઈ આ શ્લોકને આપણે સમજી ગયા. તો આમાં જેમ કે એક કેલ્ક્યુલેટર છે અને એક મોબાઈલ છે. મોબાઈલમાં પણ કેલ્ક્યુલેટર ડિસ્પ્લે છે, અને બંનેમાં સેમ ઇક્વેશન આપણે મેથેમેટિકલ ઇક્વેશન આપેલું છે, પણ એમાં શું છે, જવાબ આપણને બંનેમાં અલગ અલગ મળે છે. તો હવે આમાંથી કોણ કહેશે કે આ કયો સાચો જવાબ છે? હરે કૃષ્ણ. આપણામાંથી ઘણા બધા આપણે કહીએ ને કે ભૌતિક દુનિયાની ઘણી બધી એવી એડવાન્સ ડિગ્રીઓ લઈને આપણે હશું, પણ આ તો એકદમ જેને કે બેઝિક ક્વેશ્ચન છે. આપણને આમાં કોઈ એડવાન્સ ડિગ્રીની પણ આપણને જરૂર નથી. હરે કોણ કહેશે? કૃષ્ણ પ્રભુજી. જી અમરસિંહ પ્રભુજી. કેલ્ક્યુલેટર 1 સાચો છે. ઓકે, બીજા કોઈનો કોઈ જવાબ? બીજો એક જ જવાબ છે 9. હવે 9 ની સાથે કેટલા છે અને 1 ની સાથે કેટલા છે? આપણે થોડોક સર્વે કરીએ. 9 સાચો જવાબ છે. લલિત પ્રભુજી કે છે 9 સાચો છે. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી, 1 સાચો જવાબ છે. હરે કૃષ્ણ પ્રભુજી, 9. 9 જવાબ સાચો છે. ઓકે, ચાલો એક કામ કરીએ. આપણે અત્યારે આપણી સાથે લગભગ 18 થી 20 પાર્ટિસિપન્ટ છે. તો આપણે જેટલા 9 ની સાથે હોય ને બધા હેન્ડ રેઝ કરે વર્ચ્યુઅલી. મોના માતાજી, ધૃતિ માતાજી, ઝંખના માતાજી, બીજા આટલા જ છે 9 સાથે.
બરાબર છે. એક જ ઉપર એક સાચો છે. ઓકે, આરતી માતાજી, લલિત પ્રભુજી, અમરસિંહ પ્રભુજી, સોરી. ઓકે, તો એનીવે જોઈ શકીએ છીએ કે લગભગ 5 થી 6 જણા કહે છે કે 9 સાચો છે. તો બાકીના બધા હું એઝ્યુમ કરી શકું કે એકની સાથે જાય છે. હવે બધા હેન્ડ રેઝ કરી લોઅર કરી દો. પ્રભુજી એક સાચો છે. એક સાચો છે. ઓકે, વેલુભા પ્રભુજી કહે છે એક સાચો છે. ધ્રુતિ માતાજી શું કહે છે? 9. ઓકે, ચાલો હવે દેટ મીન્સ કે 6-7 જણાએ જવાબ આપ્યો કે 9 સાચા છે. તો બાકી બધાને એઝ્યુમ કરી શકું કે એ લોકો એકની સાથે જાય છે. શું કહો છો? ખાલી હા કે ના કહેવાનું છે? એક સાચો જ પ્રભુજી. એક સાચો છે. ઓકે, જલ્પા માતાજી કહે છે એક બરાબર. તો એકચ્યુઅલી છે ને આખી એક્સરસાઇઝ લેવાનો હવે એમાંથી શું સાચું શું ખોટું આપણે થોડીક પછી ચર્ચા કરશું. પણ આપણે આ આખી એક્સરસાઇઝ લેવાનો મતલબ શું છે? જીવેશ્વર પ્રભુજી કહે છે પાસ. શું વાત છે પ્રભુજી, આપ પાસ કરો છો? આપ તો એન્જિનિયરિંગ ડિગ્રી સાથે છો. એમાં તો મેથ્સ કમ્પલસરી હોય. હરે કૃષ્ણ જીવેશ્વર પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. મેથ્સ કાચું જતું પણ મારું. આપણે કહી શકીએ કે આપણું આધ્યાત્મિક મેથ્સ કાચું છે હવે. ઓકે, એનીવે ટૂંકમાં શું આખી એક્સરસાઇઝ લેવાનો મતલબ શું હતો કે ભાઈ આપણે જો આ બંને ચીજોનું છે ને એક સોફ્ટવેર હોય અથવા એ પ્રમાણેનું પ્રોગ્રામિંગ થયેલું હોય અને એનું પ્રોગ્રામિંગનું પાછળનું શું છે બેઝ, તો કે ભાઈ આ બોધમાસ છે બેઝ, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ ભાગુ સભા કરીને કંઈક. તો આવી રીતે શું છે, જો પ્રોગ્રામિંગ ખોટું થયેલું હોય ને તો આપણને છે ને અલગ અલગ રિઝલ્ટ મળે. તો એ જ અહીંયા શ્લોકમાં કહેવામાં આવે છે કે સર્વ કારણો કારણ એવા જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એવા જો એને આપણે ભજીએ તો આપણને એક પરિણામ મળે અને એ આપણને સાચું પરિણામ મળી શકે. પણ જો એવા નહીં, પરમેશ્વરને નહીં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ નહીં, જો એવા બીજાને આપણને પૂજીએ આપણે તો આપણને કંઈક બીજું પરિણામ મળે, જે પ્રમાણે અહીંયા અલગ અલગ આપણને પરિણામ દાખવેલા છે એ રીતે. અને આ બધાની પાછળનો સોર્સ શું છે, તો કે ભાઈ આપણને આ જે જ્ઞાન જ્યાંથી મળેલું હોય, જ્યાંથી કેળવેલું હોય, આપણે સાંભળેલું હોય, એટલે કે જેમ અહીંયા આ બે સોફ્ટવેરનો સોર્સ શું છે, એટલે કે બોધમાસ એનો સોર્સ છે. તો આપણે પણ શું છે, જો આવી રીતે આપણા બુદ્ધિશાળી સંતો પાસેથી જો જ્ઞાન કેળવેલું હોય તો જ આપણને સાચું જ્ઞાન મળે અને સાચા જ્ઞાન મેળવવાના પ્રતાપે આપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પૂજી શકીએ અને એને જો પૂછીએ તો આપણને સારું અને સાચું પરિણામ બી મળે. પણ જો એ આપણે ન કરી શકીએ અને આપણે કંઈક આમ તેમ ફટવાઈ જઈએ આપણે, તો ડેફિનેટલી આપણને રિઝલ્ટ બી આપણને ખોટું મળે. હવે આપણે થોડું ક્યુરિયોસિટી માટે એ બી જોઈ લઈએ કે આ જે આપણે ક્વેશ્ચન ઉપાડેલો તો આમાં બેમાંથી સાચો કયો છે આપણે. તો એકચ્યુઅલી તમે જોજો આનો પણ જે પ્રિન્સિપલ જે છે ને એ બોધમાસ ઉપર જ ફોલો કરે છે. હવે આમાં કન્ફ્યુઝન ક્યાં થાય છે ખબર છે? પહેલા બ્રેકેટ તો બધાને ક્લિયર થઈ ગયું છે, બી એટલે બ્રેકેટ, એટલે કે 1+2 સોલ્વ કરી દીધું, 3 આવી ગયા. હવે કન્ફ્યુઝન શરૂ થાય છે કે 6/2 પહેલા કરવું કે 2 × 3 પહેલા કરવું, કારણ કે આ બેની વચ્ચે છે ને કોઈ સાઇન નથી. તો તમે જોજો, જો બોધમાસ પ્રિન્સિપલ આપણે ફોલો કરીએ ને તો પછી આવે છે ઓ એટલે કે ઓર્ડર. એમાં જેમ કે ઓફ લખેલું હોય કે આવા કોઈ ઓર્ડર હોય કે કંઈક એવી કોઈ ચિહ્ન હોય, નિશાની હોય, કંઈક હોય આપણે, તો એ પ્રમાણે આપણે ઓર્ડરને ફોલો કરીએ. પણ પછી જો એ કાંઈ ન હોય ને તો આપણને બોધમાસ પ્રિન્સિપલ પ્રમાણે કહેવામાં આવેલું છે કે એ બેની વચ્ચે આપણે મલ્ટિપ્લિકેશનની અથવા ગુણાકારની સાઇન આપણે એઝ્યુમ કરવાની છે. એટલે કે આવી જાય છે એમ, મલ્ટિપ્લિકેશન, અથવા તો ગુ એટલે ગુણાકાર. એટલે હવે પહેલા શું આવ્યું તમે જુઓ, હવે પહેલા આવી ગયું ડિવિઝન, એટલે કે પછી આપણે 6/2 કરવાનું છે 3, પછી આનું જે રિઝલ્ટ મળ્યું આપણને 3, એટલે કે 3 × 3 9. તો આનો જે સાચો જવાબ છે એ આપણે 9 છે, નહીં કે 1. કારણ કે બોધમાસ પ્રિન્સિપલ પ્રમાણે જો આપણે જઈએ તો એનો બીજો પ્રિન્સિપલ છે, આપણે લેફ્ટ થી રાઈટ જવાનું છે. તો લેફ્ટ થી રાઈટ જઈએ તો આ ગુણાકાર છે પછી આવે છે, કારણ કે આમાં એઝ્યુમ કરવાનું કહી દે છે, આપણા ગુણાકાર આપણે મલ્ટિપ્લિકેશન એઝ્યુમ કરવાનો છે. તમે જોજો બોધમાસનો તમે પ્રિન્સિપલ જ્યારે ફોલો કરશો ને, ગૂગલમાં બી તમે સર્ચ કરી શકો છો. આવા ઘણા બધા છે ને એવા કન્ફ્યુઝિંગ એમાં એક્ઝામ્પલ આપેલા છે કે જે આપણે શું એમાં કેવી રીતે એક્ઝેક્ટલી, કારણ કે ઘણું આમાં છે ને અનક્લેરિટી ઊભી થાય છે. ઘણા લોકો શું કરે કે ભાઈ અહીંયા 2 × 3 કરી નાખ્યા 6, પછી 6/6 એટલે કે 1 આવી ગયું. પણ એકચ્યુઅલી ગુણાકાર એને પહેલા કર્યું, એની પહેલા તો ડિવિઝન આવેલું છે ને, તો એ આપણે ફોલો કરવું પડે. તો ડેફિનેટલી આ જસ્ટ ફોર યર આપણા ઇન્ટરેસ્ટ માટે, તો આવું જ આપણે છે ને
થાય છે. ભૌતિક દુનિયામાં આવી ગયા પછી આપણને જો સાચું જ્ઞાન ન મળે, સારા એવા ગુરુનો સંગાત ન મળે, સારો આપણો એવો સોર્સ ન હોય અને સારી રીતે આપણે આ પ્રિન્સિપલને એવા કોઈક ન સમજાયા હોઈએ, તો આપણે શું અલગ અલગ દેવી દેવતાઓને બધાના પૂજામાં આપણે લાગી જઈએ છીએ અને આપણું જીવન કહીએ કે આપણે આપણું સાચું લક્ષ્ય જે છે ને આપણે સમજી નથી શકતા અને આપણને ખોટું પરિણામ મળે છે. શું પરિણામ મળે છે એ પણ ભગવાને આપણને બતાવેલું છે ભગવદ્ ગીતાના બોધમાં. એટલા માટે એ જ આપણે સાચી રીતે સમજવાનું છે અને સાચું જ્ઞાન કેળવીને આપણે સાચા લક્ષ્ય તરફ પ્રાપ્ત કરવા માટે સર્વ કારણોના કારણ પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની આપણે ભક્તિ કરવાની છે. આ જ આપણે ટૂંકમાં કહી શકીએ કે આખા મંત્રનો સારાંશ છે. હવે આપણે એના અલગ અલગ પાર્ટમાં થોડું ડિટેલમાં બી આપણે સમજશું. તો આપણે સૌ પ્રથમ લઈએ કે પહેલો પાર્ટ, અને એની સાથે સાથે આમાં શું છે, આ શ્લોકમાં બે ઇમ્પોર્ટન્ટ અગત્યના વર્ડ છે અહીંયા, સંભવાત અને અસંભવાત. એટલે કે સંભવાત અને અસંભવાત એનો મિનિંગ આપણે લઈએ છીએ. સંભવાત એટલે કે સર્વ કારણોના કારણ ભગવાનની ભક્તિ કરવાથી, અને અસંભવાતનો મિનિંગ આપણે લઈએ છીએ ભગવાન નહીં એવાને પૂજવાથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને નહીં પણ બાકી જો દેવી દેવતાઓને આપણે પૂજીએ તો આપણને શું પરિણામ મળે છે. આ બે અગત્યના શબ્દો છે આ બેના સંદર્ભમાં આપણે, તો એ પણ આપણે હવે થોડું ડિટેલમાં લઈએ કે સંભવત. તો ડેફિનેટલી આપણે શ્લોકના ભાવાર્થમાંથી પણ જોઈ લીધું અને એ પ્રમાણે આપણે ભાષાંતરમાં બી જોયું કે સંભવત એટલે સર્વ કારણોના કારણ એવા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવાથી આપણને શું પરિણામ મળે છે, અને અસંભવત એટલે કે એમને નહીં, ભગવાન શ્રી કૃષ્ણને નહીં પણ બીજા લોકોને જો ભજવાથી આપણને શું પરિણામ મળે છે. તો ડેફિનેટલી આના પ્રમાણે જે અલગ અલગ પ્રકારની ઉપાસનાથી વ્યક્તિ અલગ અલગ પરિણામો પ્રાપ્ત કરી શકે છે. કે ભગવાન શ્રી કૃષ્ણ જેમ આપણને 9મા અધ્યાયના 25મા શ્લોકમાં બતાવ્યું છે ને, કે જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવ યોનિમાં જન્મ લે છે, અને જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, અને જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા પ્રકારના જીવમાં જન્મ લે છે. એટલે કે આપણી આગલી ગતિ શું થવાની છે એ ભગવાન અહીંયા આપણને બતાવે છે. પરંતુ જેઓ મને ભજે છે એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. એકદમ સ્પષ્ટ રૂપે આપણને ભગવાન શ્રી કૃષ્ણે આ શ્લોકમાં બધું બતાવી દીધેલું છે. તેમ છતાં પણ આજની તારીખમાં ઘણા લોકો શું માને છે કે ભાઈ હું તો મારું કામ સરસ રીતે કરું છું ને, નિષ્કામ કર્મમાં ભણું છું ને, અને આવી રીતે અલગ અલગ દેવી દેવતાઓમાં કંઈક ને કંઈક આપણે પૂજા ને બધું કરતો હોય, દેટ મીન્સ કે હું મારું જીવનનું લક્ષ્ય સમજી ગયો છું અને મારે એ પ્રમાણે જ આપણે કરવાનું છે. તો આવી રીતે કરવાથી, નિષ્કામ કર્મ કેળવવાથી અને અલગ અલગ દેવી દેવતાઓને પૂજવાથી શું એને એ જ લક્ષ્ય મળવાનું છે? તો કે ના. જેમ અંગ્રેજીમાં કહેવત છે ને કે ભાઈ ઓલ રોડ્સ ડુ નોટ લીડ ટુ રોમ, એટલે કે બધા રસ્તા એક જગ્યાએ નથી જતા, રોમ તરફ નથી જતા. તો એવી જ રીતે જેમ ભગવાન શ્રી કૃષ્ણે બતાવેલું છે, અલગ અલગ રસ્તાના છે ને અલગ અલગ ડેસ્ટિનેશન હોય છે. આના સંદર્ભમાં આપણે બીજો એક એક્ઝામ્પલ લઈએ કે જે માની લો આપણે કલકત્તા જવું હોય અને આપણે દિલ્હીની ટિકિટ કપાવેલી હોય, તો આપણને શું એ ટ્રેનમાં બેસીએ આપણને તો એ આપણને કલકત્તા પહોંચાડે? નો જ પહોંચાડે ને. દિલ્હીની ટિકિટ લીધેલી હોય તો ડેફિનેટલી આપણને દિલ્હીની ગાડી અથવા દિલ્હીના ફ્લાઇટમાં જ બેસવા મળે, અને એ આપણને દિલ્હી જ પહોંચાડે, એ આપણને કલકત્તા ન પહોંચાડે આપણને. બટ નેચરલી કોમન સેન્સ છે આપણે આ ચીજ. તો એવી જ રીતે પણ આ ભૌતિક દુનિયામાં આવીને આપણે કહીએ કે ના ભાઈ હું તો મારું લક્ષ્ય જાણું છું અને આવી રીતે અલગ અલગ દેવી દેવતાઓને પૂજું છું અને નિષ્કામ ભાવે કર્મ કરું છું એટલે હું ભગવાનને પ્રાપ્ત કરી શકીશ. તો ડેફિનેટલી નો થાય. અલગ અલગ દેવી દેવતાને પૂછતા હોય તો ડેફિનેટલી એ લોકો ક્યાં જવાના છે ભગવાને બતાવેલું છે કે ભાઈ લોકો દેવયોનીઓમાં જન્મ લે છે. એવી જ રીતે શાસ્ત્રમાં પણ ક્યાંય એવું નથી કહેવાયું કે કોઈની પણ પૂજા કરવાથી કે કંઈ પણ કરવાથી એક જ પરિણામ પ્રાપ્ત થાય છે, સમાન લક્ષ્ય સુધી પહોંચે છે. પણ આજકાલના જે કહેવાતા આપણે કહીએ ને જે ગુરુ લોકો હોય છે, આપણે કહેવાતા લોકો આપણને પોતાને અવતાર તરીકે પણ માને છે. એ આપણને કહે છે કે ના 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 ના, ભગવાનની ભક્તિ એવી કઈ જરૂરી નથી. તમે કાંઈ પણ કરો, ગમે તે રીતે કરો, ગમે તે કરશો, તમે બધાને એક જ પરિણામ મળશે. આવું ઘણીવાર આપણને અલગ અલગ જગ્યાએથી સાંભળવામાં આવે છે, પણ એકચ્યુઅલી છે ને આવું આપણા શાસ્ત્રમાં છે ને ક્યાંય લખેલું નથી. એ આપણે કહી શકીએ કે પોતાનું મન ઘડત આપણે ઇન્ટરપ્રિટેશન અથવા એ લોકો એવી રીતે મિનિંગ કાઢીને અથવા તો પોતાનો કંઈક ધંધો ચલાવવા માટે એ લોકો આવી રીતે આપણને બતાવતા હોય છે. આ ફક્ત સ્વયં નિર્મિત આધ્યાત્મિક ગુરુઓ દ્વારા, એટલે સ્વયં નિર્મિત એટલે કે શું? પોતે પોતાના નિયમ ઘડેલા છે, પોતે પોતાના નિયમ પ્રમાણે ચાલે છે અને એવી રીતે બીજા લોકોને ગેરમાર્ગે દોરે છે. આપણે કહી શકીએ સાચા માર્ગે નથી દોરતા એ લોકો. એટલા માટેને કહેવાય છે ફક્ત સ્વયં નિર્મિત
આધ્યાત્મિક ગુરુ એટલે કે સો કોલ્ડ કહેવાતા આવા આધ્યાત્મિક ગુરુઓ છે કે જે પરંપરા દ્વારા જોડાયેલા નથી, એટલે ગુરુ શિષ્ય પરંપરામાં આવેલા નથી. અને સાચો આધ્યાત્મિક ગુરુ એમ ન કહી શકે કે આ બધા માર્ગો જ ધ્યેય તરફ દોરી જાય છે. તો અહીંયા છે ને આપણે એકવાર સાચા આપણા જે આધ્યાત્મિક ગુરુ હોય ને, અથવા તો જે આપણે બુદ્ધિશાળી સંતો જે આપણે શ્લોકમાં સંદર્ભમાં વાપરવામાં આવેલું છે એની આપણે પરિભાષા લઈએ. બુદ્ધિશાળી સંતો કોને કહેવાય અથવા સાચા આવા આધ્યાત્મિક ગુરુ કોને કહેવાય? એવી કઈ કઈ લાક્ષણિકતા છે એની પાસે કે જેને આપણે ઓળખી શકીએ? કોણ કહેશે મને આના સંદર્ભમાં? હરે કૃષ્ણ પ્રભુજી. જી લલિત પ્રભુજી. પરંપરામાં આવતા હોવા જોઈએ, બરોબર. ને પહેલી આચરણ સારું હોય, બીજું આચરણ સારું હોય. ઓકે. ત્રીજું ને એનો પરફોર્મન્સ એટલે કે ભગવાન પાસે કેટલાને દોરી ગયા છે. ઓકે ચાલો જી મૌલી માતાજી આપ બોલો. આત્મ સાક્ષાત્કાર થયેલો હોવો જોઈએ. સાક્ષાત્કાર દાસ હોય અને આપણને કૃષ્ણ ભગવાનના દાસ બનાવે. ઓકે બરોબર. બીજો કોઈ જવાબ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. જી ગુરુ પરંપરામાં આવતા હોય પ્રભુજી. પહેલું પહેલું ગુરુ પરંપરામાં આવતા હોય અને એ આપણાને કૃષ્ણ ભગવાનની નજીક લઈ જાય, પણ અને કૃષ્ણ ભગવાનની નજીક લઈ જાય એવા હોવા જોઈએ, અને એ 4 નિયમો બી ફોલો કરતા હોવા જોઈએ. બરાબર. ઓકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. તો ડેફિનેટલી જે પ્રમાણે આપ ત્રણેય જવાબ બતાવ્યો, લલિત પ્રભુજીએ, મૌલી માતાજી અને હિરણમયી માતાજીએ, કે આ બધા છે ને બેઝિક કન્ડિશન છે, બેઝિક ક્રાઇટેરિયા છે, અથવા આપણે કહી શકીએ કે બેઝિક ક્વોલિફિકેશન છે સાચા આધ્યાત્મિક ગુરુની અથવા તો જે આપણે કહીએ બુદ્ધિશાળી સંતોની. સૌ પ્રથમ તો ડેફિનેટલી ગુરુ શિષ્ય પરંપરામાં આવેલા હોવા જ જોઈએ. એટલે કે એ એક ગુરુ શિષ્ય પરંપરા જે હોય એને ફોલો કરતા હોય, એટલે કે પ્રિડિસિસર અને સક્સેસર એ કન્ટિન્યુઅસલી લિંક અથવા ચેઇનના રૂપમાં આવેલા હોવા જોઈએ. બીજું કન્ડિશન શું છે કે ભાઈ જે શાસ્ત્રમાં વર્ણવેલું હોય ને એ જ આપણને કહે. જે કાંઈ પણ ચીજ પોતે આપણને કથન કહે અથવા એનું જે સ્ટેટમેન્ટ હોય ને એના સપોર્ટિંગ બેકઅપ તરીકે, એવિડન્સ તરીકે છે ને શાસ્ત્રોનું આપણને સંદર્ભ રાખવે કે આ શાસ્ત્રમાં આ જગ્યાએ આ શ્લોકમાં આવી રીતે દ્રષ્ટાંતમાં આપેલું છે અથવા આવી રીતે કહેવામાં આવેલું છે. કોઈ પણ ચીજ છે ને પોતાનું મન ગણિતનું હોવું જોઈએ. આ થઈ બીજી ચીજ. આપણે ત્રીજી ચીજ ડેફિનેટલી એ લોકોને પણ આત્મ સાક્ષાત્કાર થયેલો હોય. અને ચોથી ચીજ પણ ડેફિનેટલી કે ભાઈ બધા જેના શિષ્યો હોય એને સાચા માર્ગે દોરે, સાચું જ્ઞાન આપે. અને પાંચમું ચીજ કે ડેફિનેટલી એ જે બોલતા હોય એ જ પ્રમાણેનું એનું આચરણ હોય. એટલે કે શબ્દો અલગ હોય, આચરણ અલગ હોય તો પણ આપણે કહી શકીએ કે ભાઈ સાચા ગુરુ આધ્યાત્મિક ગુરુની નિશાની નથી. તો આપ લોકોએ બધા જે ક્રાઇટેરિયા છે જે પ્રમાણે આપણને જવાબ આપ્યા એમાં બધામાં વર્ણવાયેલું હતું. તો આ રીતે સમજીએ કે ભાઈ સાચા ગુરુની પણ આપણને અહીંયા પરિભાષા મળી જાય છે. હવે આપણે આગળ જોઈએ કે ભાઈ આ સંભવત એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પહેલું આપણે રીઝન છે ને કે ભગવાન શ્રી કૃષ્ણને આપણે સર્વ કારણોના કારણ કેવી રીતે સમજવા. તો એના સંદર્ભમાં પણ ક્યાં ક્યાં જગ્યાએ સંદર્ભ આપણા શાસ્ત્રોમાં સંદર્ભ ટાંકવેલામાં આવેલા છે એ પણ આપણે જોઈ લઈએ. અલગ અલગ શાસ્ત્રોમાં જ્યાં જ્યાં જે કહેવામાં આવેલું છે એ સંદર્ભમાં આપણે લેશું. તો સૌથી પ્રથમ પહેલા તો આપણે ભગવદ્ ગીતા લઈએ. તો ભગવદ્ ગીતામાં જ ભગવાન શ્રી કૃષ્ણ 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કહે છે, સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ હું છું. આનાથી વધારે સ્પષ્ટીકરણ આપણને કોણ આપી શકવાનું? જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મુખેથી ભગવદ્ ગીતાના જ્ઞાન રૂપી અર્જુનને આ રીતે વર્ણવે છે કે આખું સમસ્ત દિવ્ય એટલે કે જેટલું જે આખું દિવ્ય જગત ઉપર છે જે આ અવ્યક્ત રૂપમાં છે આપણને દેખાતું નથી, અને આ ભૌતિક વિશ્વ જે આપણને દેખાય છે એ બધાનું કારણ કોણ? તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે હું છું. અને દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે, એટલે કે બધી ચીજ એમનામાંથી જ આવેલી છે. જે બુદ્ધિમાન મનુષ્યો આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ રૂપે મને ભજે છે. એટલે ડેફિનેટલી બધી ચીજોના કારણ રૂપ એટલે કે કોઝ ઓફ ઓલ કોઝિસ જો આવી રીતે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને આપણે સમજી લઈએ તો આપણે ડેફિનેટલી આપણે એમની ભક્તિમાં આપણે પરોવાઈ જઈએ, જે આપણને ભગવદ્ ગીતાના જ્ઞાનમાંથી આપણને મળે છે. અને એવી રીતે આપણે ભગવાનને પણ સરસ રીતે પૂજવા માંડીએ. અને આના સંદર્ભમાં આપણે જોઈએ કે તમે જોજો 10મા અધ્યાયના આપણને
પહેલા અને બીજા શ્લોકમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ બધું આપણને વર્ણવે છે કે જે બધા દેવી દેવતાઓનો પણ સ્ત્રોત પોતે છે. અને જે દેવી દેવતાઓ છે પણ એ લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણને સંપૂર્ણ રીતે જાણી શકતા નથી. અને એનું કારણ બી બતાવે છે, કારણ કે એમનો સ્ત્રોત હું પોતે જ છું. પછી આપણે જોઈએ ગોપાલ થાપની ઉપનિષદમાં પણ બ્રહ્મા પહેલા શ્રી કૃષ્ણ અસ્તિત્વમાં હતા અને તેમણે બ્રહ્માને વેદોનું જ્ઞાન આપ્યું હતું. તો આપણે જ્યારે ચોથો અધ્યાય લઈએ છીએ, એમાં જ્યારે ગુરુ શિષ્ય પરંપરા સમજીએ છીએ, ત્યારે આપણે એમાં જોઈએ છીએ કે શ્રીલા પ્રભુપાદજી છે 32મા ક્રમાંકમાં આવેલા છે. અને આ જે જ્ઞાન જે છે એ કેવી રીતે ગુરુ શિષ્ય પરંપરામાં આવેલું છે, એમાં તમે જોજો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન કોને આપ્યું? તો કે બ્રહ્માજીને આપ્યું. બ્રહ્માજીએ પછી નારદજીને આપ્યું. નારદજીએ પછી વેદવ્યાસ મુનિને આપ્યું. અને વેદવ્યાસ મુનિ પછી બધા આપણે ગૌડીય વૈષ્ણવ પરંપરા જે છે એમાં આપણે જોઈએ છીએ 32મા ક્રમાંકે શ્રીલા પ્રભુપાદજીનો નંબર છે. અને આપણે અત્યારે બધા શ્રીલા પ્રભુપાદજીના આપણે ડાયરેક્ટ તો નહીં પણ આપણે ઇનડાયરેક્ટ શિષ્યો તરીકે આપણે એ જ પરંપરાને ફોલો કરીએ છીએ. કારણ કે આપણા સૌથી પહેલા અત્યારે શિક્ષા ગુરુ તરીકે કોણ છે? તો કે ભાઈ આપણે નમનિષ્ઠા દાસ પ્રભુજી. પહેલા આપણે એમની પાસેથી આ બધું જ્ઞાન મેળવ્યું અને એમના ગુરુ કોણ? તો કે શ્રીલા પ્રભુપાદજી. એટલે કે આવી રીતે જે પ્રમાણે અહીંયા ભગવાન બતાવે છે કે ભાઈ સૌ પ્રથમ એણે જ્ઞાન પહેલા વેદોનું ને બધાનું જ્ઞાન બ્રહ્માને આપ્યું. અને બ્રહ્મા પહેલા પણ અસ્તિત્વમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે હતા. અને આ બધી ચીજ પણ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અસ્તિત્વમાં હતા અને બ્રહ્માજીને કેવી રીતે એમણે પ્રગટાવ્યા, એ બધું પણ આપણે લેવલ 1માં થોડું ઘણું ડિટેલમાં આપણે સમજી ગયા છે. અને લેવલ 2માં પણ આપણે ઓર ડિટેલમાં સમજી ગયા છે. કારણો દક્ષાય વિષ્ણુ, ગર્ભો દક્ષાય વિષ્ણુ અને શિરો દક્ષાય વિષ્ણુ, એ અને મહાવિષ્ણુના રૂપમાં આપણે કે કેવી રીતે મહાવિષ્ણુના નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. અને એમાં આપણે સાથે જ્યારે જીવેશ્વર પ્રભુજી આપણને જે ઓલો ગોલક ચાર્ટ આખો ડિટેલમાં સમજાવે છે, એટલે કે આપણે આ બધી ચીજ લેવલ 1 અને લેવલ 2માં કવર કરેલી છે. પછી એના સંદર્ભમાં બીજો એક આપણે એવિડન્સ તરીકે લઈએ, નારાયણ ઉપનિષદમાં પણ કહેવામાં આવેલું છે, નારાયણ જ બ્રહ્મા, ઇન્દ્ર, 8 વસુ, 11 રુદ્ર અને 12 આદિત્યોની રચના કરી. તો તમે અહીંયા ટોટલ જોશો ને તો 33 મળશે. આપણામાં તમે જોજો આપણે આરતીને ઘણી વાર ગાઈએ છીએ, એમાં ને 33 કોટી દેવતા. તો એકચ્યુઅલી જે 33 કોટી દેવતા છે ને આપણે આમાંથી જ બધામાંથી આવેલા છે. આપણે બ્રહ્મા, ઇન્દ્ર 2, 2 ને 8, 10, 8 વર્ષ 10, 10 અને 11 રુદ્ર એટલે કે 21, અને 21 અને 12 આદિત્ય એટલે કે 33. આમાંથી જ આપણે બધા 33 કોટી દેવતા આવેલા છે. તો એ બધાનું પણ કારણ કોણ છે? તો કે નારાયણ. નારાયણ એટલે કોણ? તો કે ભગવાન વિષ્ણુ અથવા તો શ્રી કૃષ્ણ ભગવાન. અને નારાયણ ઉપનિષદમાં પણ કહેવામાં આવેલું છે કે દેવકીના પુત્ર પરમેશ્વર છે. અને દેવકીના પુત્ર કોણ? જ્યારે પોતે માનવ તરીકે અવતરિત થયા હતા ભગવાન શ્રી કૃષ્ણ છે. અને એવી જ રીતે મહા ઉપનિષદમાં પણ કહેવામાં આવેલું છે, શરૂઆતમાં માત્ર નારાયણનું જ અસ્તિત્વ હતું. બ્રહ્મા, શિવ, અગ્નિ, પાણી, તારા, સૂર્ય કે ચંદ્ર કોઈનું અસ્તિત્વ જ ન હતું. તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ તમે યાદ કરો 7મા અધ્યાયમાં આપણને જ્ઞાન વિજ્ઞાન યુગમાં બતાવે છે ને કે કેવી રીતે આ સૃષ્ટિનું પોતે આયોજન કર્યું, પોતે નિર્માણ કર્યું, સર્જન કર્યું. સૌથી પહેલા આપણને બતાવે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, પછી મન, બુદ્ધિ, અહંકાર, અને એવી રીતે પછી ભગવાન શ્રી કૃષ્ણ કે છે આની ઉપર મારી એક જડિયાતી શક્તિ છે જે જીવોની બનેલી છે. તો આ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવેલું જ છે બધું, કે ત્યારે અગ્નિ, તારા, સૂર્ય, ચંદ્ર કાંઈ નહોતું. બધી ચીજોનું સર્જન ભગવાન શ્રી કૃષ્ણ જ કરેલું છે. અને એની પહેલા પણ સર્જન ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મા અને શિવજીનું કરેલું છે. અને ભગવાન ક્યારેય એકલા રહેતા નથી, તેથી તેમણે તેમની ઈચ્છા મુજબ અલગ અલગ બધા બ્રહ્માંડોની રચના કરેલી છે. મોક્ષ ધર્મ કૃષ્ણ એટલે કે આપણામાં જેમ અલગ અલગ ધર્મો છે કે નહીં કે ભાઈ અલગ અલગ આપણે અવસ્થા પ્રમાણે આપણા વર્ણાશ્રમ પ્રમાણે બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વનપ્રસ્થ, ધન્યાસ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ આપણે અલગ અલગ આપણી વર્ણ વ્યવસ્થા પ્રમાણે આપણે પાળવાના હોય છે. તો એના સંદર્ભમાં પણ જ્યારે મોક્ષ ધર્મ આપણે પાળીએ એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, આ પણ એક શાસ્ત્રનો જ ભાગ છે આપણે, કે મેં પ્રજાપતિઓ અને રુદ્રોની રચના કરી છે. રુદ્રો આપણે આગળ સમજી જ ગયા, 11 રુદ્રો. તેઓ મને સંપૂર્ણ રીતે ઓળખતા નથી કારણ કે તેઓ માયાથી ઢંકાયેલા છે. તો આ ચીજ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સેમ 10મા અધ્યાયના પહેલા અને બીજા શ્લોકમાં કહે છે ને કે એ લોકો પણ દેવી દેવતાઓ પણ મને જાણતા નથી કારણ કે એમનો સ્ત્રોત હું છું. એટલે કે દેવી દેવતાઓ પણ શું છે? માયાથી ઢંકાયેલા છે. જો માયાને આપણે ઓળંગવી હોય ને તો ભગવાન શ્રી કૃષ્ણની આપણે શરણાગતિ લેવી જોઈએ. દેવી દેવતાઓને આપણે શરણાગતિ લઈએ ને તો એ પણ આપણને માયામાંથી ઓળંગવી ન શકાય. માયા, ત્રિગુણી માયામાંથી આપણને બહાર ન કાઢી શકે. અને જ્યાં સુધી ત્રિગુણી માયામાંથી જ આપણે બહાર ન નીકળીએ ને તો પછી ભગવાનના ધામમાં કેવી રીતે પહોંચી શકીએ?
એટલે કે આવી રીતે જો અલગ અલગ દેવી દેવતાઓને આપણે પૂજીએ તો આપણે ત્રિગુણી માયામાં જ ફરતા રહેવાના છે. અને અલગ અલગ હોઈ શકે દેવી લોકમાં જઈએ, પણ એનું પણ એન્ડ રિઝલ્ટ તરીકે ભગવાન શ્રી કૃષ્ણે આપણને શું બતાવેલું છે? જ્યારે આપણા પુણ્ય કર્મ ક્ષીણ થાય ફરીથી પાછું આપણે અહીંયા જ આવવું પડે. એટલે કે જે મેઇન પર્પઝ છે ને, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, આપણા મનુષ્ય જીવનનો જે મેઇન ઉદ્દેશ છે ને, એ આપણે એચીવ ન કરી શકીએ. એ આપણને ક્યારેય પ્રાપ્ત ન થઈ શકે આપણે, જ્યાં સુધી આપણે ભગવાન શ્રી કૃષ્ણને ન પૂછીએ ત્યાં સુધી. અને એવી જ રીતે વરાહ પુરાણમાં કહેવાયેલું છે કે નારાયણ પરમ બ્રહ્મ છે અને તેમનાથી 4 મુખવાળા બ્રહ્મા અને રુદ્રનું સર્જન થયેલું છે. આ ચીજ પણ આપણે આગળ સમજી ગયા. તો આ રીતે આપણે સમજી શકીએ આપણા બધા શાસ્ત્રોના આપણે સંદર્ભ દ્વારા કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને આપણે સર્વ કારણોના કારણ તરીકે આપણે જાણવાનું છે. અને આને આપણે શું કામે જાણીએ છીએ? કારણ કે કોઈ પણ આપણને પ્રશ્ન પૂછે કે ભાઈ કેમ ખાલી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને જ પૂજવાના, એની જ કેમ ભક્તિ કરવાની, બીજા કોઈ દેવી દેવતાઓની ભક્તિ કેમ નહીં કરવાની? ઘણીવાર આપણને આવા પ્રશ્નો ઊભા થાય. તો આપણે શું છે, આ બધાને એને સમજાવી શકીએ, આપણે કારણથી એને આપણે બતાવી શકીએ, શાસ્ત્રોનો આપણે સંદર્ભ આપી શકીએ. હવે પછી આને આગળ વધારતા આપણે ઓર જોઈએ કે ભાઈ આપણે આ જે જ્ઞાન મેળવવાનું છે આપણે અધિકારી પુરુષો પાસેથી મેળવવાનું છે. એટલે કે જે જ્ઞાન આપણે અત્યારે પ્રાપ્ત કરી રહ્યા છીએ એ જ્ઞાનને આપણે સમજવા માટે પ્રામાણિક આચાર્ય ક્યારેય એવી કોઈ વસ્તુ રજૂ કરતા નથી કે જેનો વૈદિક સાહિત્યમાં ઉલ્લેખ નથી. તો જે પ્રમાણે આપણે અલગ અલગ ક્રાઇટેરિયા સમજ્યા, અલગ અલગ ક્વોલિફિકેશન સમજ્યા કે ભાઈ આપણે સાચા આધ્યાત્મિક ગુરુ કોણ હોય અથવા સાચા બુદ્ધિશાળી પુરુષો કોણ હોય, એમાં આપણે એક ચીજ સમજ્યા હતા કે ભાઈ શાસ્ત્રમાં જે લખેલું હોય એ જ આપણને એ બતાવે, એના સંદર્ભમાં રૂપમાં જ આપણને એ બતાવે. હોઈ શકે કે ભાઈ અલગ અલગ ગુરુઓની સમજાવવાની પદ્ધતિ અલગ અલગ હોય, બરાબર છે, પણ એનો જે મેઇન ભાવાર્થ અથવા જે મેઇન મિનિંગ હોય અથવા જેનું એસેન્સ હોય એમાં છે ને ક્યારે પરિવર્તન ન હોય. સમજાવવાની સ્ટાઇલ અલગ હોઈ શકે, કદાચ દાખલા બી સમયના પ્રમાણે, સંજોગ પ્રમાણે અથવા પરિસ્થિતિ પ્રમાણે અથવા તો યુગ પ્રમાણે અલગ અલગ દાખલા બી ચેન્જ થાય, પણ એનો જે મેઇન ભાવાર્થ હોય ને એ ક્યારેય ચેન્જ ન થાય. એ એકદમ સ્પષ્ટીકરણ રૂપે જે શાસ્ત્રમાં લખેલું હોય એ જ આપણને એ ટાંકવામાં આવતું હોય. આ પણ એક આપણે બેઝિક કન્ડિશન છે ગુરુની અથવા સાચા આધ્યાત્મિક ગુરુની. તો એના સંદર્ભમાં પણ આપણે જે ભગવદ્ ગીતામાં 2 શ્લોક ટાંકવામાં આવેલા છે 4થા અધ્યાયમાં, એ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણે જોઈ લઈએ કે એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન કયું? તો કે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે ભગવાન જે 4થા અધ્યાયનું નામ છે કે ભાઈ જ્ઞાન યોગ અથવા તો દિવ્ય જ્ઞાન યોગ. એ જે જ્ઞાન આપવા જઈ રહ્યા હતા, એ શરૂઆત કરી રહ્યા હતા, એની પહેલા પૂર્વ ભૂમિકાના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ એનું કારણ બતાવે છે કે આ જે પરમ વિજ્ઞાન જે છે, દિવ્ય જ્ઞાન જે છે, એ ગુરુ શિષ્ય પરંપરામાં જ પ્રાપ્ત કરવું જોઈએ, તો જ એ સાચી રીતે આપણે એકબીજાને આપણે આપી શકીએ છીએ. પણ જો એ પરંપરા તૂટી જાય અથવા ચેઇન અથવા સિક્વન્સ તૂટી જાય તો એના ફળ સ્વરૂપે શું થાય? એમાં કંઈક ને કંઈક મિશ્રણ થાય, કંઈક ને કંઈક પોતાનું અર્થઘટન થાય. જે સમજાતું હોય સારી રીતે સમજાવે, ન સમજાતું હોય ડિલીટ કરી નાખે, કારણ કે પોતાને જ ન સમજાય તો બીજાને કેવી રીતે સમજાવી શકે? એટલે કે ના ના આ કંઈ કામનું નથી, અને બીજી ઘણી બધા એવા અર્થઘટન કરીને કંઈક ને કંઈક પોતાના પ્રમાણે સમજાવે. એટલે કે જ્યારે આવી રીતે ગુરુ શિષ્ય પરંપરા તૂટી જાય છે ત્યારે એ જ્ઞાનમાં મિશ્રિત અથવા તો ડાયલ્યુશન ને બધું આપણે આવે છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ પછી કહે છે કે એટલે કે તે જ આ પ્રાચીન યોગ, એટલે કે એ જે પુરાતન જ્ઞાન છે, પરમ દિવ્ય જ્ઞાન છે, પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને ફરીથી કહી રહ્યો છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ યથાર્થ રૂપમાં એઝ ઇટ ઇઝ રૂપમાં અર્જુનને સમજાવે છે. કારણ કે શું? તો કે તું મારો ભક્ત અને મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકીશ. તો આ 2 શ્લોકમાં દ્વારા આપણને આ રીતે સમજાય છે કે જે આ જે દિવ્ય જ્ઞાન જે છે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં પ્રાપ્ત કરવું જોઈએ, અને એ ગુરુ શિષ્ય પરંપરામાં પ્રાપ્ત કરી શકીએ, મેળવી શકીએ આપણે, તો જ આપણે ભગવાનના ભક્ત બની શકીએ. અને જ્યારે ભગવાનના ભક્ત બનીએ ત્યારે જ આપણે આ જ્ઞાનને સમજી શકીએ. કારણ કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? તું મારો ભક્ત તથા મિત્ર છે. એકચ્યુઅલી આ દિવ્ય જ્ઞાનને સમજવા માટે છે ને આપણને કોઈ વધારે બુદ્ધિની જરૂર નથી, આપણને કોઈ વધારે ભૌતિક દુનિયાની કોઈ ક્વોલિફિકેશનની જરૂર નથી. ખાલી અને ખાલી કેવળ અને કેવળ આપણે ભગવાનની ભક્તિમાં પરોવાઈ જઈએ ને,
તો પણ આ જ્ઞાન છે ને આપણને ઓટોમેટિકલી છે ને સમજાઈ જાય છે. કારણ કે ભગવાન જ આપણને આપણી અંદરથી છે ને અંતઃસ્ફૂર્ણાને આપે છે. એ આપણે આગળની પણ સ્લાઇડમાં જોશું કે કેવી રીતે ભગવાન આપણને આંગળી ચીંધે છે, આપણો હાથ પકડે છે અને આ જ્ઞાન સમજવામાં, આ જ્ઞાન મેળવવામાં આપણને મદદ કરે છે. કેવળ અને કેવળ આપણે ભગવાનમાં આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા સાથે ભક્તિ કરવાની છે. તો આના સંદર્ભમાં એક હજી બીજો છે આપણે કે ભાઈ એમ જ રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. તો રાજર્ષિઓ એટલે કે શું કે ભાઈ ત્યારના વખતમાં આપણે અલગ અલગ રાજાઓ દ્વારા બધું શાસન થતું. એટલે કે ત્યારે ડેમોક્રેસી નહોતું. આપણે કહી શકીએ કે આજની પરિભાષા પ્રમાણે એને ઓટોક્રેસી કહેવાય. જ્યારે રાજાનું રાજ્ય હોય ત્યારે. અને એ રાજા પણ લોકો શું આવા ઋષિઓ જેવું જ્ઞાન મેળવેલું હતું. ટોટલ છે ને 7 ટાઈપના ઋષિ હોય છે. અને 7 ટાઈપના ઋષિમાં છે ને આ 7મા ટાઈપના ઋષિ હોય છે જેને રાજર્ષિઓ તરીકે કહેવાય છે. અલગ અલગ ટાઈપના, જો આજે ટાઈમ મળશે તો કદાચ આપણે લેશું સ્લાઇડમાં કે અલગ 7 ટાઈપના ઋષિઓ કેવા હોય છે આપણે. અને એ લોકો પણ કેવી રીતે બધું આ જ્ઞાન આપણે અલગ અલગ રીતે આપણને સમજાવવામાં મદદરૂપ થાય છે. અને બીજી ચીજ આપણે ડેફિનેટલી સમજી ગયા કે ભાઈ આપણે ભગવાનના ભક્ત બનીએ તો જ આપણને આ જ્ઞાન સમજી શકાય છે. હવે આપણે થોડુંક આગળ ઓર સમજશું કે ભાઈ ભગવાન આપણને આ જ્ઞાન મેળવવામાં કેવી રીતે મદદ કરે છે. તો સંભવતના સર્વ કારણોના ભગવાનને સર્વ કારણોના કારણ સમજીને આપણે જ્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે પ્રમાણે સમજાવે છે 10મા અધ્યાયના 10મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. આ જે 10મા અધ્યાયનો 10મો શ્લોક છે આપણે ચતુશ્લોકી ગીતાનો છે. 10મા અધ્યાયમાં 8, 9, 10 અને 11 એ 4 શ્લોકને આપણે ચતુશ્લોકી ગીતા કહીએ છીએ. તો 8મો શ્લોક આપણે આગળની સ્લાઇડમાં જોયું અને 10મો શ્લોક અત્યારે આપણે આ સ્લાઇડમાં જોઈએ. 8મો શ્લોક આપણે એ સમજવાના સંદર્ભમાં લીધો કે સર્વ કારણોના કારણ ભગવાન શ્રી કૃષ્ણ છે. અને 10મા શ્લોકનો સંદર્ભ આપણે અત્યારે એ માટે લઈએ છીએ કારણ જ્યારે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ ને તો ભગવાન જ આપણને મદદ કરે છે અથવા ભગવાન આપણો હાથ પકડે છે. એ આપણને અહીંયા સમજાવે છે કે તેમને હું એવું જ્ઞાન આપું છું. તેમને એટલે કોને? તો કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત હોય છે અથવા ભક્તિ કરવામાં સમર્પિત હોય છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે, એટલે કે ભગવાનને પ્રાપ્ત કરી શકે. તો આના સંદર્ભમાં પહેલા જેમ આપણે આગલા પેરેગ્રાફમાં લખેલું છે ને એ આપણે જોઈ લઈએ કે જ્યારે વ્યક્તિ બ્રાહ્મણની યોગ્યતા પ્રાપ્ત કરે છે ત્યારે તે ભગવાનની ભક્તિ સેવા કરવા માટે ખુશ અને ઉત્સાહી બને છે. તો આપણને એક પ્રશ્ન થાય કે શું જ્યાં સુધી આપણે બ્રાહ્મણની યોગ્યતા પ્રાપ્ત ન કરી શકીએ ત્યાં સુધી આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત ન થઈ શકીએ? બેઝિક આપણે જો વાંચીએ તો આપણને એક પ્રશ્ન ઉભો થાય ને, કારણ કે અહીંયા ભગવાને શું કીધું કે મારી જે ભક્તિમાં સમર્પિત હોય છે. હવે આપણને એમ થાય કે ચાલો ભગવાનની ભક્તિમાં સમર્પિત થઈ જાઉં. એટલે કે ફરીથી આપણે જ્યારે આગળનું આ વાંચીએ તો આપણને એમ થાય કે જો હું બ્રાહ્મણ ન હોઉં અથવા તો આવી યોગ્યતા પ્રાપ્ત ન કરી શકું તો હું ભગવાનની ભક્તિ, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત ન થાય. તો આના સંદર્ભમાં છે ને આપણે જોવાનું છે કે તમે જોજો 9મા અધ્યાયના 32મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે જે સ્ત્રી હોય, પુરુષ હોય, નિમ્ન યોનિમાં જન્મેલો હોય, ગમે તે હોય, વર્ણાશ્રમમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર ગમે તે હોય પણ એ મારી ભક્તિને પ્રાપ્ત કરી શકે છે અને નિશ્ચિત પોતાનું ધ્યેય પ્રાપ્ત કરી શકે છે, એટલે કે પરમ સિદ્ધિ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે એવું નથી કે ભગવાનની ભક્તિ કરવા માટે આપણે બ્રાહ્મણ બનવું જરૂરી છે. આપણે ગમે તે વર્ણાશ્રમમાં હોઈએ, ગમે તે આપણી જાતિ હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, ગમે તે હોય, ગમે તેવી નિમ્ન કક્ષામાં હોય પણ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવામાં આપણને ક્યાંય બાધા નથી બનતી રહેતી. પણ અહીંયા કહેવાનું તાત્પર્ય શું છે કે ભાઈ બ્રાહ્મણની યોગ્યતા જ્યારે આપણે પ્રાપ્ત કરીએ ને ત્યારે આવી રીતે જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ ને ત્યારે આપણને ખુશી અને ઉત્સાહ મળે છે. તો આના સંદર્ભમાં તમે જોજો 18મા અધ્યાયના 42મા શ્લોકમાં ભગવાને બ્રાહ્મણની બધી જે યોગ્યતા છે ને એ ટાંકવામાં આવેલી છે. ટોટલ 9 ગુણો ભગવાને આપણને બતાવેલા છે. તો જ્યારે આપણે ભગવાનની માની લ્યો સમજી ગયા કે ભગવાન કારણોના કારણ છે અને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈ ગયા પણ આપણામાં જો એવો શુદ્ધતાવાળો ભાવ ન આવતો હોય, એવી પવિત્રતા ન આવતી હોય, એવો આપણને લાગણી ન આવતો હોય, એવો પ્રેમ ન આવતો હોય કે મેં કહે છે ને પ્રેમપૂર્વક, તો આપણે સમજવું જોઈએ કે હજી સુધી આપણે જે બ્રાહ્મણની જે બધી 9 યોગ્યતા છે ને એ આપણે પ્રાપ્ત નથી કરી શક્યા અને એમાં કાંઈક હજી ખૂટે છે.
અને એમાં તમે જોજો 9માં આપણે શું છે, શાંતિ પ્રિયતા, જ્ઞાન કેળવવું, પછી વિરક્તિ કેળવવી, આ બધી ચીજો 9 ઓલા ગુણોમાં આવી જાય છે. આપણે ઘણીવાર આપણે જેમ આપણે કે સાધના ભક્તિ આપણે ફોલો કરીએ છીએ, આજે 16 માળા કરવાની, આપણે 16 માળા કરીએ છીએ, પણ આપણને અંદરથી એવો ભાવ નથી જાગતો. ત્યારે આપણે સમજવું જોઈએ કે આવી 9 જે યોગ્યતા છે આપણે હજી સુધી કેળવી નથી. એટલે કે આપણે એ બ્રાહ્મણ સ્તર સુધી આપણે પહોંચ્યા નથી. એટલે કે અહીંયા કહેવાનો સંદર્ભ ઈ છે, ભગવાનની ભક્તિ કરવા માટે બાધા નથી, પણ એ સ્તરમાં પહોંચવા માટે છે ને આપણે જ્યારે 9 ગુણ કેળવીએ ને એટલા માટે કે છે, જ્યારે વ્યક્તિ બ્રાહ્મણની યોગ્યતા પ્રાપ્ત કરે છે ત્યારે તે ભક્તિ સેવા કરવા માટે ખુશી અને ઉત્સાહી બને છે. આપણે શું છે, એક આપણે નિયમ બાંધેલો છે, સાધના ભક્તિ પ્રમાણે આપણે સાધના ચાર્ટ ને બધું ફોલો કરીએ છીએ, એટલે એ પ્રમાણે આપણે ભક્તિ કરવામાં પ્રવૃત્ત થઈ ગયા છે, પણ આપણને એવું એક્સાઇટમેન્ટ નથી આવતું, ઘણીવાર એવી ખુશી નથી થતી. આપણી એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈ આપણને એવી ખુશી મળવી જોઈએ ને, એવો ભાવ આવવો જોઈએ ને, એવો પ્રેમ આવવો જોઈએ ને, એવી લાગણી આવી જોઈએ ને, એવી ઉત્સુકતા આવી જોઈએ ને, એવો આપણે ઉત્સાહ આવવો જોઈએ ને, એ આપણને છે ને ક્યારેક ને ક્યારેક આપણને ખૂટે છે. તો એ જ્યારે ખૂટતું હોય ને ત્યારે સમજવું જોઈએ કે ભાઈ આપણે આ જે આપણે યોગ્યતા જે છે, બ્રાહ્મણની યોગ્યતા, એ 9 ગુણોને આપણા ચેકલિસ્ટ તરીકે આપણે રાખવાનું, સામે શું શું ચીજ ખૂટે છે એ આપણે પ્રાપ્ત કરવા માટે આગળ વધવાનું. અને એના માટે જ્યારે આપણે પ્રયાસ કરીને ત્યારે શું છે, ભગવાનનું વિજ્ઞાન આપોઆપ તેમની સમજ ખુલી જાય છે. ત્યારે છે ને ભગવાન આપણો હાથ પકડે છે, કારણ કે ભગવાન એના ભક્તો ઉપર હંમેશા કૃપાળુ છે, દયાળુ છે. એ વિચારે છે કે મારો ભક્ત કેમ આમ નિરુત્સાહી થાય છે, મારા ભક્તને કેમ આવો આનંદ નથી મળતો. એ પ્રયત્ન પૂરો કરે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે તેમને હું જ્ઞાન, એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે. એટલે કે પછી ત્યારે આપણામાં આવો ઉત્સાહ, પ્રેમ, લાગણી, ભાવ બધું છે ને આપણામાં જાગવા માંડે છે. એટલે કે ભગવાનના વિજ્ઞાનને જાણીને વ્યક્તિ ધીમે ધીમે ભૌતિક આસક્તિમાંથી મુક્ત થાય છે. એટલે કે હવે તમે જો આ છે ને એકચ્યુઅલી એક્શન અને રિએક્શન જેવું છે. જ્યાં સુધી આપણે વિરક્તિ ન કેળવીએ ત્યાં સુધી ભગવાનમાં ભક્તિ ન જાગે આપણને. જ્યાં સુધી ભક્તિ ન જાણીએ ત્યાં સુધી ભગવાનને આપણે સંપૂર્ણ રીતે જાણી ન શકીએ, ભગવાનને આપણે સમજી ન શકીએ. અને જેમ જેમ આપણે વિરક્તિ કેળવતા જઈએ, ભગવાનને જાણતા જઈએ, ભગવાનને સમજતા જઈએ, તેમ તેમ પાછી એ જ આપણને મદદ શેમાં કરે છે, તો કે આ ભૌતિક દુનિયામાંથી આસક્તિ અથવા વિરક્તિ કેળવવામાં. એટલે કે બધું ઇન્ટરડિપેન્ડન્ટ છે, કોર રિલેટેડ છે, અથવા તો એક્શન એન્ડ રિએક્શનના રૂપમાં આપણી સામે આવે છે. અને પછી જ્યારે ભગવાનની કૃપાથી વ્યક્તિનું સંશયાત્મક મન સ્ફટિક બની જાય છે. એટલે કે આવી જ્યારે પરિસ્થિતિ આપણે પ્રાપ્ત કરી લઈએ ને ત્યારે જ છે ને ભગવાનની આપણા ઉપર કૃપા થાય છે. ભગવાનની કૃપા પણ એમને નથી થતી. ભગવાનની કૃપા પ્રાપ્ત કરવામાં પણ આપણે છે ને અગાધ પ્રયત્ન કરવા પડે છે. અને ત્યારે જ ભગવાન આપણે સાંભળે છે અને ભગવાન આપણી સામે જોવે છે અને આપણે પણ ભગવાન આપણને કૃપા થાય છે. જીવેશ્વર પ્રભુજીએ લિંક મૂકી દીધી છે ચેટ બોક્સમાં, તો બધાને વિનંતી એટેન્ડન્સ લિંક ભરી દઈએ આપણે. અને પછી જ્યારે આપણે આવી અવસ્થા પ્રાપ્ત કરી લઈએ છીએ ત્યારે જે આ અવસ્થાને પ્રાપ્ત કરે છે તે મુક્ત આત્મા છે. મુક્ત આત્મા એટલે કે એવું નહીં કે આપણે ઉપર પહોંચી ગયા, આ જીવનમાં રહીને આપણે છે ને મુક્ત જીવન જીવી શકીએ છીએ. આ સંસારમાં રહીને આપણે સંસારી સાધુ થઈ શકીએ છીએ આપણે. એટલે કે આવી રીતે આપણે મુક્ત અને જીવન જીવી શકીએ છીએ અને જીવનના દરેક પગલામાં ભગવાનને જોઈ શકીએ છીએ. હવે આમાં હજી એક થોડીક માઇન્યુટ ચીજ આપણે સમજવાની છે. જીવનના દરેક પગલામાં આપણે શું હોય છે જીવનમાં કે ભાઈ કાં તો આપણે ભૂતકાળનું વિચારીને આપણે દુઃખી થઈએ છીએ, આમ નહોતું થવું જોતું, એમ નહોતું થતું, ઓલા આમ નહોતું કરવું, આવી રીતે એમ નહોતું કરવું. અને વર્તમાનમાં આપણે શું હોઈએ છીએ, હંમેશા આપણે મોહિત અથવા આકર્ષિત હોઈએ છીએ, તો આપણે અંજાઈ જઈએ છીએ. અને ભવિષ્યની જ્યારે ચિંતા કરીએ છીએ ત્યારે આપણને ચિંતા થાય છે કે ભાઈ આમ થશે કે નહીં થાય, આવી રીતે થશે કે નહીં, સેલ વધશે કે નહીં, નોકરીમાં પ્રમોશન મળશે કે નહીં, મારું રિટાયરમેન્ટ પ્લાનિંગ થશે કે નહીં, આવી બધી ઘણી બધી ચિંતાઓ થાય છે. મારા પુત્રો પૌત્રો પરિવારનું શું થશે. એટલે કે અલગ અલગ પગલામાં, એટલે કે શું, ભૂતકાળમાં પણ આપણને દુઃખ અને તકલીફ જ હોય, વર્તમાનમાં પણ આપણે મોહિત અને આકર્ષિત થઈએ, એટલે કે આવૃત થઈ જઈએ છીએ માયાથી. તો માયામાંથી જ્યારે આપણે આવૃત થઈએ તો આપણને તકલીફનું જ કારણ છે આપણને. અને ભવિષ્યની ચિંતા કરીએ ત્યારે પણ આપણને તકલીફ જ હોય છે. તો આ ત્રણેય અવસ્થામાં આપણે પરિસ્થિતિમાં જો આપણે ભગવાનને સાથે રાખીને ચાલીએ આપણે, તો આપણે છે ને આ ત્રણેય અવસ્થામાંથી અથવા દરેક જીવનના દરેક અલગ અલગ જે આપણા પગલા હોય છે ને એમાંથી આપણે છે ને બહાર નીકળી શકીએ. આપણે છે ને ભગવાનને ભૂલી જઈએ છીએ. એટલા માટે છે ને આપણે જ્યારે ભગવાનને ભૂલીએ ત્યારે આપણે માયાથી આવૃત થઈ જઈએ છીએ. અને માયાથી આવૃત થઈએ છીએ ત્યારે આપણને ભૂતકાળ અને ભવિષ્યની ચિંતામાં લાગી જઈએ છીએ અને વર્તમાન બી આપણું એ પ્રમાણે બગડે છે. આપણે આવી રીતે આપણે શું છે
આપણે મુક્ત અવસ્થાને પ્રાપ્ત કરીએ છીએ ને ત્યારે જ છે ને આપણે આ જીવનના દરેક અલગ અલગ પગલામાં છે ને આપણે ભગવાનને જોડીએ છીએ, ભગવાનને સાથે રાખીને ચાલીએ છીએ, ત્યારે આપણે એવું સરસ રીતે સત ચિત્ત આનંદ રૂપ આપણે રહી શકીએ છીએ. કારણ કે આપણી આત્માનો બેઝિક નેચર શું છે? આનંદ મેળવવો. એટલે કે હંમેશા પરમાનંદ સાથે જોડાઈને રહીને આપણે સત્યચિત્ત આનંદના રૂપમાં રહેવું. તો આ ચીજ આપણે અહીંયા સમજી શકીએ છીએ. આ શ્રી ઈશોપનિષદના આ મંત્રમાં વર્ણવ્યા મુજબ આ સંભવાતની આપણને અંતિમ પરિણામ છે આપણને, અથવા તો ફાઇનલ ડેસ્ટિનેશન રૂપમાં આપણે કેવી રીતે પહોંચી શકીએ છીએ એ આપણને બતાવે છે. એમની ભક્તિમાં જો પરાવાઈ જઈએ તો આપણે ભગવાનને સર્વસ્વ રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આ રીતે આપણો અહીંયા 13મો મંત્ર કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. ટાઈમ છે આપણી પાસે.